तो मित्रों एप्लिकेशन ने इंस्टॉल करवा माटे सौथी पहला આપણે गूगल प्ले स्टोर पर આવી જઈશું કારણ કે એપ્લિકેશન હવે गूगल प्ले स्टोर પર મુકાઈ ગઈ છે મિત્રો। તો गूगल प्ले स्टोर ના સર્ચ બાર ની અંદર અહીં આપણે G-Shala લખીશું। तो मित्रों G-Shala લખતાની સાથે જ આપ જોઈ શકો છો નીચે એપ્લિકેશનનો લોગો દેખાય છે અને G-Shala ટાઇટલ દેખાય છે। સમગ્ર શિક્ષા અભિયાનની એપ્લિકેશન છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે। જ્યારે આપણે ક્લિક કરીએ છીએ મિત્રો ત્યારે આપ જોઈ શકો છો ઇન્સ્ટોલ માટેનું બટન ઓપન થાય છે અને ત્યાં ક્લિક એપ્લિકેશનને આપણે ઇન્સ્ટોલ કરીશું। તો મિત્રો આપ જોઈ શકો છો અહીંયા એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ ગઈ છે અને અહીંયા હવે ઓપનનું બટન આવી ગયું છે। તો મિત્રો અહીંયા ઓપન કરીશું એપ્લિકેશનને। હવે મિત્રો એપ્લિકેશન ઓપન થવા માટે થોડાક આપણને પરમિશન માંગશે, તો આ દરેકે દરેક પરમિશનને આપણે અલાઉ કરી દેવાની રહેશે। તો મિત્રો આપ જોઈ શકો છો એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ ગઈ છે, ઓપન પણ થઈ ગઈ છે અને ફર્સ્ટ જે એપ્લિકેશનનું પેજ છે આ પ્રકારનું તમને જોવા મળશે। અહીંયા ઉપર G-Shalaનો લોગો જોવા મળશે। અહીંયા બે લેંગ્વેજ આપી છે મિત્રો, તમે એપ્લિકેશનને ઇંગ્લિશ અને ગુજરાતી બંને ભાષાની અંદર યુઝ કરી શકો છો। જ્યારે આપણે ઇંગ્લિશ ઉપર ક્લિક કરીશું તો આપ જોઈ શકો છો તમામ ફોર્મેટ ઇંગ્લિશમાં આવી જાય છે અને ગુજરાતી પર ક્લિક કરશું તો દરેકે દરેક વસ્તુ વિગત ગુજરાતીમાં લખેલી આવશે। હવે મિત્રો એપ્લિકેશનની અંદર સૌપ્રથમ આપણને લોગિન પેજ જોવા મળે છે, પરંતુ હાલ આપણે એપ્લિકેશનની અંદર રજિસ્ટ્રેશન કરેલું નથી એટલે લોગિન પેજ ઉપરથી આપણે લોગિન થઈ શકશું નહીં। લોગિન થવા માટે સૌથી પહેલા એપ્લિકેશનની અંદર રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે મિત્રો। તો રજિસ્ટ્રેશન કરવા માટે નીચે સાઇન અપ કરો એ બટન ઉપર ક્લિક કરી અને આપણે રજિસ્ટ્રેશન ફોર્મ ભરીશું। તો મિત્રો રજિસ્ટ્રેશન ફોર્મ અહીંયા આપ જોઈ શકો છો સાઇન અપ કરોનું સૌથી ઉપરનું જે ઓપ્શન છે હું એક વિદ્યાર્થી છું, અહીંયા મિત્રો બે ઓપ્શન બતાવે છે, હું શિક્ષક છું અને હું વિદ્યાર્થી છું। તો મિત્રો જ્યારે વિદ્યાર્થી તરીકે આપ લોગિન કરી રહ્યા છો ત્યારે આ ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે અને જ્યારે શિક્ષક તરીકે આપ લોગિન કરી રહ્યા છો ત્યારે હું શિક્ષક છું એ ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે। હાલ આપણે વિદ્યાર્થીની વાત કરીએ છીએ એટલે વિદ્યાર્થી ઉપર ક્લિક કરીશું। ત્યાર પછી નીચે આપ જોઈ શકો છો એન્ટર સ્ટુડન્ટ આઈડી, અહીંયા આપણે એન્ટર સ્ટુડન્ટ આઈડી લખવાનું રહેશે। જ્યારે આપણે શિક્ષક તરીકે સિલેક્ટ કરીશું ત્યારે અહીંયા શિક્ષકનો જે ટીચર કોડ આવે છે એન્ટર ટીચર આઈડી, તો શિક્ષકનો જે ટીચર કોડ આવે છે તે એડ કરવાનો રહેશે। બંનેની પ્રોસેસ સેમ છે મિત્રો રજિસ્ટ્રેશનની, પરંતુ અહીંયા ફક્ત કોડ બંનેના બદલાય છે। હવે મિત્રો વિદ્યાર્થીનું જ કરીએ આપણે। તો મિત્રો અહીં આપણે એક વિદ્યાર્થીનો યુનિક આઈડી નંબર એડ કરી દીધો છે અને હવે અહીંયા આપણે કોઈ પણ વસ્તુ ફિલઅપ કરવાની થતી નથી। આપ જોઈ શકો છો વિગતો મેળવો ઉપર ક્લિક કરીશું એટલે વિદ્યાર્થીના નામ દરેકે દરેક ડિટેલ્સ ઓટોમેટિક જ આવી જશે। તો મિત્રો આપ જોઈ શકો છો હવે વિદ્યાર્થીની ડિટેલ્સ ભરાઈ ગઈ છે અને હવે આપણે મોબાઈલ નંબર નાખીશું અને એન્ટર પાસવર્ડ કન્ફર્મ પાસવર્ડ કરીશું, એટલે કોઈ પણ એક આપણે પાસવર્ડ બનાવીશું અને ત્યાર પછી એનો એ જ પાસવર્ડ કન્ફર્મ કરીશું। હવે મિત્રો આપણે સંપૂર્ણ ડિટેલ્સ અહીંયા ભરી લીધી છે, આપ જોઈ શકો છો મોબાઈલ નંબર પાસવર્ડ પણ આપણે બનાવી દીધા છે, કન્ફર્મ પણ કરી દીધો છે અને કેપ્ચર કોડ પણ એડ કરી દીધો છે। પાસવર્ડ બનાવવા મિત્રો ખાસ ધ્યાનમાં રાખવાની બાબતો એ છે કે કોઈ પણ એક અક્ષર પ્રથમ ABCD નો કેપિટલ હોવું જોઈએ, ત્યાર પછી 2-3 અક્ષર બીજી ABCD ના હોવા જોઈએ, ત્યાર પછી કોઈ પણ સ્પેશિયલ ચાર્ટર એટલે કે @ અલ્પવિરામ એવું કોઈ પણ પ્રકારનું એક ચિહ્ન હોવું જોઈએ અને ત્યાર પછી કોઈ પણ ગણિતના 3 અંકો 1, 2, 3, 4, 5 કોઈ પણ અંક તમારી બર્થ ડેટનો કોઈ પણ અંક હોય તો તે અમે એડ કરી શકો છો। અહીંયા સેમ્પલ રૂપ તમને એક પાસવર્ડ જોઈ શકાતો હશે, એ પ્રમાણે તમે પાસવર્ડ ક્રિએટ કરી શકો છો અને ત્યાર પછી છેલ્લે મિત્રો સાઇન અપ કરો ઉપર ક્લિક કરવાનું રહેશે। સાઇન અપ ઉપર ક્લિક કરશો મિત્રો એટલે એક ઓટીપી આપણા મોબાઈલ ઉપર આવશે, જે નંબર આપણે નાખ્યું છે એ જ નંબર ઉપર ઓટીપી આવશે, તે ઓટીપી અહીંયા એડ કરવાનો થશે અને વેરીફાઈ કરવાનો થશે। હવે મિત્રો આપ જોઈ શકો છો આપણે ઓટીપી પણ એડ કરી દીધો છે અને હવે વેરીફાઈ કરીશું। તો ઓટીપીનું વેરિફિકેશન થઈ ગયું છે મિત્રો અને આપ જોઈ શકો છો અભિનંદન રજિસ્ટ્રેશન સક્સેસફુલ લોગિન। હવે લોગિન કરવા માટે તમારે અહીંયા ક્લિક કરવાનું છે, આપણું રજિસ્ટ્રેશન થઈ ગયું છે। પાસવર્ડ મિત્રો તમારે જે તમે બનાવ્યો છે તે યાદ રાખવાનું રહેશે કારણ કે હવે જ્યારે પણ આપણે લોગિન કરવું હશે ત્યારે મોબાઈલ નંબર અને પાસવર્ડ બંનેની જરૂરિયાત રહેશે। તો મિત્રો લોગિન ઉપર ક્લિક કરતાની સાથે જ આપણે લોગિન પેજ ઉપર આવી ગયા છે ને હવે મિત્રો અહીંયા આપણે મોબાઈલ નંબર એડ કરીશું, પાસવર્ડ એડ કરીશું અને કેપ્ચર કોડ એડ કરીશું। તો મિત્રો આપ જોઈ શકો છો પ્રમાણે અહીંયા આપણે મોબાઈલ નંબર એડ કરી દીધો છે, નીચે આપણે જે પાસવર્ડ બનાવ્યો હતો એ એડ કરી દીધો છે, કેપ્ચર કોડ અહીંયા એડ કરી દીધો છે। હવે આપણી જે ભૂમિકા છે અહીંયા સિલેક્ટ કરીશું એટલે આપણી ભૂમિકા બતાવશે વિદ્યાર્થી કે શિક્ષક, તો અહીંયા આપણે વિદ્યાર્થી સિલેક્ટ કરીશું અને ત્યાર પછી નીચે લોગ ઇન ઉપર ક્લિક કરીશું।
તો મિત્રો જેવું આપણે ક્લિક કર્યું કે તરત જ એપ્લિકેશન ઓપન થઈ ગઈ છે। હવે તમને અહીંયા જોઈ શકાતા હશે ગુજરાતી, હિન્દી, ગણિત, સંસ્કૃત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન જેવા સબ્જેક્ટ। તો મિત્રો આ ધોરણ 8ના બાળકની ડિટેલ્સ આપણે અહીંયા ભરી છે, એટલા માટે અહીંયા ઘણા બધા સબ્જેક્ટ બતાવી રહ્યું છે। જો આપ જે પણ ધોરણના બાળકની ડિટેલ્સ ભરશો તો અહીંયા જે સબ્જેક્ટ છે જે તે ધોરણના જ બતાવશે। ફોર એક્ઝામ્પલ ત્રીજા ધોરણનું બાળકને એડ કરશો તો ત્રીજા ધોરણના બાળકના જ અહીંયા સબ્જેક્ટ બતાવશે। મિત્રો અહીંયા આપણે ધોરણ 8નું સેમ્પલ લીધું છે એટલે અહીંયા ધોરણ 8ના બાળકોના જે સબ્જેક્ટ છે એ બતાવે છે। હવે કોઈ પણ એક સબ્જેક્ટ ઉપર સિલેક્ટ કરી આપણે જોઈ લઈએ કે કેવી રીતે આ એપ્લિકેશનની અંદર અભ્યાસક્રમ અથવા તો ડિટેલ્સ આપેલી છે બાળકોને ઓનલાઈન શિક્ષણ મેળવવા માટે। તો સેમ્પલ રૂપ આપણે ગુજરાતી વિષય ઉપર સિલેક્ટ કરીએ। તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા તમામ ધોરણ 8ના ગુજરાતી વિષયના એકમ આપેલા છે। તમામ એકમ અહીંયા આપી દીધા છે અને દરેકે દરેક એકમ વાઇઝ તમારે કયો એકમ ભણવો છે તેના ઉપર સિલેક્ટ કરવાનું રહેશે। સૌપ્રથમ આપણે પ્રથમ જ એકમ છે પસંદ કરો ક્લિક કરીએ। તો મિત્રો અહીંયા જોઈ શકો છો વિડીયો આપેલો છે, ઈ રિસોર્સી આપેલા છે અને શબ્દ સંગ્રહ આપેલો છે। તો સૌથી પહેલા આપણે એનિમેટેડ વિડીયો જોઈ લઈએ। પ્રકરણ 1 બજારમાં। શુભ સવાર બાળ મિત્રો, કેમ છો? હા ટીચર, મજામાં છીએ। બાળ મિત્રો, તમે બજાર જોયું છે? હા ટીચર, મેં બજાર જોયું છે। હું મારા દાદા સાથે બજારમાં। તો મિત્રો તમે જોઈ શકો છો એક બજારમાં અને એનો વિડીયો જે એનિમેટેડ બનાવ્યો છે તે અહીંયા મૂકવામાં આવ્યો છે, એટલે બાળકોને કાર્ટૂન જોવાની જેમ રસ પડે તેમ આ અભ્યાસક્રમ પણ જોવામાં રસ પડશે। બધી વસ્તુઓ મળી રહે છે। હવે નીચે મિત્રો આપ જોઈ શકો છો આ એકમનો અભ્યાસ કર્યા પછી બાળકો પોતાનું મૂલ્યાંકન જાતે જ કરી શકશે। અહીંયા મૂલ્યાંકન ઉપર ક્લિક કરશો તો મૂલ્યાંકન ઓપન થશે। તો અહીંયા સંપૂર્ણ ડિટેલ આપી છે। 30 મિનિટનું આ મૂલ્યાંકન રહેશે, કુલ ગુણ 10 છે અને ક્યાં સુધીમાં મૂલ્યાંકન પૂર્ણ કરવાનું છે તેની પણ ડિટેલ્સ અહીંયા આપેલી છે। મિત્રો સ્ટાર્ટ કરીએ। તો સ્ટાર્ટ કરતાની સાથે જ મિત્રો સ્ક્રીન ઉપર આ રીતના ક્વેશ્ચન આવી જાય છે। આપ જોઈ શકો છો તાત્કાલિક સારવાર માટે 108 નંબરની વાન બોલાવવા 108 નંબર પર ફોન કરવો પડે છે, સાચું કે ખોટું? તો મિત્રો અહીંયા આપણે ખરું લખીશું અને પછી નેક્સ્ટ કરીશું। તો નેક્સ્ટ બીજો ક્વેશ્ચન અહીંયા આવી જશે। તો મિત્રો અહીંયા પરીક્ષાનું પરિણામ પણ બતાવી રહ્યું છે। આપ જોઈ શકો છો ક્યારે તમે એક્ઝામ આપી છે અને કેટલા ગુણ મેળવ્યા છે। અહીંયા આપણે એક જ પ્રશ્ન સિલેક્ટ કર્યો હતો અને એક જ પ્રશ્નનો જવાબ આપ્યો હતો। 10% આપનું રિઝલ્ટ છે, બીજા બધા જ પ્રશ્નો આપણે સ્કીપ કરેલા હતા સેમ્પલ રૂપ જોવા માટે। હવે મિત્રો આ પરિણામને ક્લોઝ કરી દઈએ એટલે તમને સમજાઈ ગયું હશે કે દરેકે દરેક સબ્જેક્ટની અંદર આ જ પ્રમાણે કામ થશે। હવે મિત્રો અહીંથી આપણે બહાર નીકળવું હોય તો અહીંયા 3 ડોટ લાઈન આપેલી છે, ત્યાં ક્લિક કરવાનું રહેશે અને પછી વિષય સંસાધનો ઉપર ક્લિક કરવાનું રહેશે। જો આપ શબ્દ સંગ્રહ પર જવા માંગતા હોય તો ત્યાં પણ જઈ શકો છો, સાથે જ બધા જ મૂલ્યાંકન ઉપર જવા માંગતા હોય ત્યાં પણ જઈ શકો છો। હાલ આપણે બધા જ મૂલ્યાંકનના પેજ ઉપર છીએ તો અહીંયાથી આપણે વિષય સંસાધનો ઉપર જવાના છીએ। સૌથી પહેલાં આ મેનુને સમજી લઈએ। તો રેમેડિયલ લર્નિંગ પણ અહીંયાથી કરી શકો છો, બધા જ હોમવર્ક અહીંયાથી કરી શકો છો, સાથે ક્વિઝ સર્ચ કરી શકો છો। કોઈ બાળકો સાથે તમારા શાળાના બાળકો સાથે ગ્રુપ બની જશે, તેમાં તમે વાતચીત કરી શકો છો અને બુકમાર્ક્સ પણ અહીંયા આપેલા છે। અહીંયા તમે બુક સર્ચ કરવાની થશે તો એ પણ કરી શકશો। હવે મિત્રો વિષય સંસાધનો ઉપર ફરીથી જતા રહીએ। તો આપ જોઈ શકો છો આપ મેન પેજ ઉપર ફરી આવી ગયા છો। નીચે ડેશબોર્ડ ઉપર જશો મિત્રો તો આપણે જેટલું પણ કામ અહીંયા કરેલું છે, જેટલો પણ અભ્યાસ અહીંયા કરેલો છે તે તમામ ડેશબોર્ડ અહીંયા બતાવશે। આપ જોઈ શકો છો અહીંયા મૂલ્યાંકન પ્રગતિ જોઈ શકો છો। અંગ્રેજીની અંદર 9 પાઠમાંથી તમે એક પણ પાઠ પૂર્ણ કરેલો નથી। ગુજરાતીની અંદર હમણાં જ આપણે 22 પાઠ આપેલા છે, એમાંથી એક પાઠનો અભ્યાસ કર્યો છે। અહીંયા આપ જોઈ શકો છો સંપૂર્ણ ડિટેલ ડેશબોર્ડ ઉપર જોવા મળે છે। અને તાજેતરની પ્રવૃત્તિઓની વાત કરીએ મિત્રો તો હમણાં જ આપણે જે લેસન જોયો હતો તેની વિગત આવી ગઈ છે કે તમે ક્યારે કયો લેસન જોયો હતો। અહીંયા 14 જૂન 2021ના રોજ આપણે જે વિષય જોયો છે તેની વિગત અહીંયા આપેલી છે। હવે મિત્રો જે પણ વિદ્યાર્થીની આ એપ્લિકેશન છે એ પોતાની પ્રોફાઇલ અહીંયા જઈ અને સેટ કરી શકશે।
આપ જોઈ શકો છો મારી પ્રોફાઇલ ઉપર સિલેક્ટ કરશો એટલે તમારી પ્રોફાઇલ ખુલી જશે અને તમારી ડિટેલ્સ અહીંયાથી તમે ભરી શકશો. અહીંયા તમારું યુઝરનેમ એટલે કે યુનિક આઈડી નંબર આપેલો છે, નામ આપેલું છે. અહીંયાથી તમે પાસવર્ડ બદલવું હોય તો પાસવર્ડ પણ બદલી શકો છો. સાથે જ અહીંયા તમારો ફોટો એડ કરવો હોય તો આપ ફોટો પણ એડ કરી શકો છો. હવે બેક જવા માટે ફરી આપણે અહીં મેનુ પર ક્લિક કરીશું અને વિષય સંસાધનો ઉપર ક્લિક કરીશું. તો ફરી આપણે મેન પેજ ઉપર આવી ગયા છીએ. હવે મિત્રો વન બાય વન મેનુ જોઈ લઈએ. શબ્દ સંગ્રહ ઉપર ક્લિક કરતાની સાથે શું જોવા મળે છે? તો આ રીતનું એક લોગો જોવા મળશે. વિષય સિલેક્ટ કરવાનું રહેશે અને અહીંયાથી આપણે ફોર એક્ઝામ્પલ ગુજરાતી સબ્જેક્ટ સિલેક્ટ કરીશું અને ત્યાર પછી ચેપ્ટર ઉપર ક્લિક કરીશું. બજારમાં પ્રથમ ચેપ્ટર ઉપર ક્લિક કરીશું તો જે પણ શબ્દ સંગ્રહ હશે તે અહીંયાથી લોડ થઈ ડાઉનલોડ થઈ અને આવી જશે. હવે મિત્રો નેક્સ્ટ મેનુની વાત કરીએ તો બધા જ મૂલ્યાંકન ઉપર ક્લિક કરીશું. તો તમે જોઈ શકો છો અહીંયા પણ આપણે વિષય પસંદ કરવાનું રહેશે. અહીંયા બધા જ વિષય આપેલા છે. અહીંયાથી આપણે જે પણ વિષય પસંદ કરીશું એ પણ આપણને જોવા મળશે. ગુજરાતી પસંદ કરીશું તો ગુજરાતીના તમામે તમામ ચેપ્ટર આવી જશે અને જે પણ ક્વિઝ આપણે કરવી હશે તેના પર ક્લિક કરીને એ ક્વિઝ આપણે પૂર્ણ કરી શકીશું. હવે રેમેડિયલ લર્નિંગની વાત કરીએ મિત્રો. તો રેમેડિયલ લર્નિંગમાં આપ જોઈ શકો છો પ્રમાણે સૌથી પ્રથમ પાઠ બજારમાંનું અહીંયા વિડીયો આવી ગયો છે. નીચે જે પણ આપ પાઠ પસંદ કરશો તેની વિગતો અહીંયા આવી જશે મિત્રો. હવે મિત્રો બધા જ હોમવર્ક ઉપર ક્લિક કરીએ તો મિત્રો ગૃહ કાર્યનું પેજ ખુલી જશે ને આપ જોઈ શકો છો બાકી છે અને પૂર્ણ કરો. જે પણ ગૃહ કાર્ય અહીંયા વિષય વાઇઝ તમે કોઈ પણ ગુજરાતી પસંદ કર્યો તો જેટલા પણ ગૃહ કાર્ય તમે કરેલા હશે જેમાં બાકી હશે એ પણ અહીંયા બતાવશે અને પૂર્ણ કરેલા હશે એ પણ અહીંયા સંખ્યા બતાવશે. અને છેલ્લે મિત્રો ફરી આપણે વિષય સંસાધનો ઉપર આવી જઈએ. તો મિત્રો આ રીતે આ એપ્લિકેશનનો ઉપયોગ તમે કરી શકો છો. તમામે તમામ સબ્જેક્ટ અહીંયા આપેલા છે. જે સબ્જેક્ટ આપણે અભ્યાસ કરવા માંગતા હોઈએ તે ઘરે બેઠા જ ઓનલાઈન અભ્યાસ કરી શકીએ છીએ. હવે મિત્રો જ્યારે પણ આપ એપ્લિકેશનની અંદરથી બહાર જવા માંગો છો ત્યારે અહીંયા બેક બટન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા આર યુ શ્યોર યુ વોન્ટ ટુ એક્ઝિટ અને અહીંયા આપણે યસ ક્લિક કરીશું એટલે એપ્લિકેશન બંધ થઈ જશે. તો મિત્રો આ હતી G-Shala એપ્લિકેશનની સંપૂર્ણ વિગત. મારા ખ્યાલથી તમને સંપૂર્ણ વિગત સમજાઈ ગઈ હશે. તેમ છતાં પણ જો આપને કોઈ પણ પ્રશ્ન હોય તો ચોક્કસથી તમે કમેન્ટ કરી શકો છો. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે જ આપના મિત્રો સાથે શેરિંગ કરજો મિત્રો. હવે મિત્રો આપને જો યુનિક આઈડી નંબર શોધવો હોય ઓનલાઈન તો ચોક્કસથી નેક્સ્ટ વિડીયો એનો આપણે મૂકવાના છીએ ચેનલ ઉપર. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો જેથી કરીને તમે ઓનલાઈન જ પોતાનો યુનિક આઈડી નંબર કેવી રીતે શોધી શકાય તે શીખી શકો. ચાલો મિત્રો ફરી મળીશું. આભાર. થેન્ક યુ વેરી મચ. તો મિત્રો આજનો વિડીયો આપને ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર પણ ફોલો કરશો. આભાર. થેન્ક યુ વેરી મચ.